નમસ્કાર. સૌથી પહેલાં તો જલસોને 7 વર્ષ પૂરા થયાની ખૂબ ખૂબ વધામણી આપું છું. આટલી સરસ રીતે જુદા જુદા પ્રકલ્પો લઈને જલસો આવ્યું છે અને આપણને ભરપૂર મનોરંજન ને ભરપૂર સત્વશીલ કાર્યક્રમો આપ્યા છે. એ માટે હું આપ સૌને અભિનંદન આપું છું અને ગુજરાતી સાહિત્ય વતી આભાર માનું છું. તો આજે અહીંયા છું હું, તો એની પાછળ સત છે, શબ્દનું સત છે કે એક વન મેન શો થાય છે, પણ વન વુમન શો પહેલી વાર જલસો કરી રહ્યું છે. તો આ શબ્દના સતની વાત કરવી છે કે ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે. કિત્તો એટલે કલમ. કે ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે ને કિત્તા પરના પીછા તે તો સત રાખ્યું છે. ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે ને કિત્તા પરના પીછા તે તો સત રાખ્યું છે. ને આ જન્મે પણ આપણ બેઉ તાજા માજા, આ જન્મે પણ આપણ બેઉ તાજા માજા, ગયા જન્મની પીડા તે તો સત રાખ્યું છે. આ જન્મે પણ આપણ બેઉ તાજા માજા, ગયા જન્મની પીડા તે તો સત રાખ્યું છે. ને ધરતી સાથે ચોંટીને ટટ્ટાર ઊભા પગ. નહીતર કિત્તા ઉપર પીંછું આવે ને તો ઉડવા માંડે, પણ ધરતી સાથે ચોંટીને ટટ્ટાર ઊભા પગ, શુભચિંતકની ટીકા તે તો સત રાખ્યું છે. અહીંયા શુભચિંતકો બેઠા છે, સૌને મારી નમ્ર વિનંતી કે કંઈક કહેવા જેવું લાગે ત્યારે કહેજો. અને અહો કવિતા વદે પંડિતો, અહો કવિતા વદે પંડિતો, કાગળ પરના લીટા તે તો સત રાખ્યું છે. કે અહો કવિતા વદે પંડિતો, કાગળ પરના લીટા તે તો સત રાખ્યું છે. ને હતો નાથિયો હવે નાથાલાલ થયો છે. કે હતો નાથિયો હવે એ નાથાલાલ થયો છે. ઓ ખણખણતા સિક્કા તે તો સત રાખ્યું છે. કે હતો નાથિયો હવે નાથાલાલ થયો છે. ઓ ખણખણતા સિક્કા તે તો સત રાખ્યું છે. ને આ એક બારીક શેર છે કે ઝાકમ જોડ બધીએ ઊંધું ઘાલી ભાગી, ઝાકમ જોડ બધીએ ઊંધું ઘાલી ભાગી, ગોખે જલતા દીવા તે તો સત રાખ્યું છે. કે ઝાકમ જોડ બધીએ ઊંધું ઘાલી ભાગી, ગોખે જલતા દીવા તે તો સત રાખ્યું છે. ને તારે વાદે ચડતા મારો રથ ઉચકાયો, તારે વાદે ચડતા મારો રથ ઉચકાયો, ધર્મરાજની જીહવા તે તો સત રાખ્યું છે. કે તારે વાદે ચડતા મારો રથ ઉંચકાયો, ધર્મરાજની જીહવા તે તો સત રાખ્યું છે. ને છેલ્લો શેર છે કે પારુલ ખખ્ખર પાખ હતા, પાખ, કે પારુલ ખખ્ખર પાખ હતા એ પાંખ થઈ ગયા. પારુલ ખખ્ખર પાખ હતા તે પાંખ થઈ ગયા, એ કમસતા મીંડા તે તો સત રાખ્યું છે. કે પારુલ ખખ્ખર પાખ હતા એ પાંખ થઈ ગયા, એ કમસતા મીંડા તે તો સત રાખ્યું છે. કારણ કે ભાગ્ય વિધાતા કિત્તા તે તો સત રાખ્યું છે. ને કિત્તા પરના પીછા તે તો સત રાખ્યું છે. અને આમ આપણે મેન ટુ મેન મળ્યા છે ને, એટલે તમારી કાંઈ ફરમાઈશ હોય તો મને કહેજો, કાંઈ ઈચ્છા હોય, કાંઈ દુબારા, કાંઈ આમ મોજથી, આમ જરાય આપણે ફોર્માલિટી નથી રાખવી, તો મને ખીલવાની મજા આવશે, તમને બી મજા આવશે. હવે એક જુદા જ પ્રકારનું એક એનર્જીવાળું ગીત છે. આપણે જે લયની વાત થતી હતી ને જયભાઈ,
આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે. શીર્ષક છે જાગવું. કે આપણામાંથી કોક તો જાગે એમ બોલીને ગામના મરદ હૈને લાંબા પગ કરીને તકીએ ટેકા દઈને હુકા ગડગડાવે. કોક તો જાગો જુગ જુનેરી નિંદ્રા તાગો એમ બોલીને ગામની બાયુ જાહલ ડેલા ખટખટાવે. જાગવું ઝોલા ખાય રે ત્યારે જાગવું ઝોલા ખાય. ને મરને મલક જાય ખાડામાં. મરને મલક જાય ખાડામાં, મરને મૂડી જાય ભાડામાં, મરને જુવાન જાય ધાડામાં. બાપ દાદાના સોનલા ખેતર ભાગિયા વાવી ખાઈને ભલે રોજડા ખૂંદી ખાય. દાગીના ગીરવે મૂકી ઘરના મોભી મૂછના પૂળા ચમચમાવે. જાગવું ઠેબા ખાય રે ત્યારે જાગવું ઠેબા ખાય. કે મરને મલક જાય ખાડામાં, મરને મૂડી જાય ભાડામાં, મરને જુવાન જાય ધાડામાં. બાપ દાદાના સોનલા ખેતર ભાગિયા વાવી ખાઈને ભલે રોજડા ખૂંદી ખાય. દાગીના ગીરવે મૂકી ઘરના મોભી મૂછના પૂળા ચમચમાવે. જાગવું ઠેબા ખાય રે ત્યારે જાગવું ઠેબા ખાય. ને ચેત જો ખાલી નામ છે મોટા. ચેત જો ખાલી નામ છે મોટા, ચોફર તેચડ કાટ છે ખોટા, થીર રહેના ગોળિયા લોટા. કાંખમાં ઘાલી ઘોડિયામાં લઈ જાય રૂપાળા હાલા વાલા ગાયને પછી સપના હારે ઘેનની ગોળી પાઈને વાહા થપથપાવે. જાગવું પોઢી જાય રે ત્યારે જાગવું પોઢી જાય. કે ચેત જો ખાલી નામ છે મોટા, ચોફર તેચડ કાટ છે ખોટા, થીર રહેના ગોળિયા લોટા. કાંખમાં ઘાલી ઘોડિયામાં લઈ જાય રૂપાળા હાલા વાલા ગાયને પછી સપના હારે ઘેનની ગોળી પાઈને વાહા થપથપાવે. જાગવું પોઢી જાય રે તઈએ જાગવું પોઢી જાય. નપાણીઓ આ રોગ છે છાનો. નપાણીઓ રોગ છે. નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો. કે નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો. દૂંટીએથી હું કાર કરીને ફેણ ચડ્યો ફૂતકાર કરીને, ડણકું દેતો ડોટ મૂકીને કોઈ ન આવ્યો સાત પાતાળી ધરતીને જે ખળભળાવે. જાગવું ખોટી થાય રે ત્યારે જાગવું ખોટી થાય. નપાણીઓ આ રોગ છે છાનો, ખૂબ જગાડ્યો મોટડો નાનો, તોય ચડ્યો ના વીરને પાનો. દૂંટીએથી હું કાર કરીને ફેણ ચડ્યો ફૂતકાર કરીને, ડણકું દેતો ડોટ મૂકીને કોઈ ન આવ્યો સાત પાતાળી ધરતીને જે ખળભળાવે. જાગવું ખોટી થાય રે તઈએ જાગવું ખોટી થાય. હાય હવે તો એક જ આરો. હાય હવે તો એક જ આરો, ઘૂમટામાંથી થાય હોકારો, ગઢમાં છોને થાય દેકારો. કે હાય હવે તો એક જ આરો, ઘૂમટામાંથી થાય હોકારો, ગઢમાં છોને થાય દેકારો. દાંતિયા મેલી આભલા મેલી, કાજળ ચૂડી ચાંદલા મેલી, નમણી નાગર વેલ યુગોથી રામ થયેલો પંડનો દીવો જગમગાવે. જાગવું બેઠું થાય રે તઈએ જાગવું બેઠું થાય. કે હાય હવે તો એક જ આરો. હાય હવે તો એક જ આરો, ઘૂમટામાંથી થાય હોકારો, ગઢમાં છોને થાય દેકારો. દાંતિયા મેલી આભલા મેલી, કાજળ ચૂડી ચાંદલા મેલી, નમણી નાગર વેલ યુગોથી રામ થયેલો પંડનો દીવો જગમગાવે. જાગવું બેઠું થાય રે તઈએ જાગવું બેઠું થાય. થઈ ન એકે પળ રે ખોટી. થઈ ન એકે ફળ રે ખોટી, તેજ કર્યા હથિયાર હથોટી, એકલ પંડે કોટી કોટી. થઈ ન એકે પળ રે ખોટી, તેજ કર્યા હથિયાર હથોટી, એકલ પંડે કોટી કોટી. ગામની બાયુ રણ શિંગારઈ, ગામની બાયુ રણ શિંગા લઈ, તીર પોઢેલા મગર મછા, તીર પોઢેલા મગર મછા, કુઈ પોઢેલા દેડક બચ્ચા, સૌના બેરા કાનના પડળ ધણ ધણાવે. જાગવું જાગી જાય રે તઈએ જાગવું જાગી જાય. જાગવું જાગી જાય રે તઈએ જાગવું જાગી જાય.
બહુ સરસ, બહુ સરસ. વાહ. જાગવાની વાત છે આખી. પછી એક જુદા જ પ્રકારનું ગીત છે કે જે આવી કોઈ જગ્યાએ જ બોલી શકાય, નહીંતર જુદા જુદા ચશ્માઓથી લોકો જોવે. ગણિકાનું ગીત છે. દેહનો વ્યાપાર કરતી સ્ત્રી, એની સંવેદનાઓની વાત કરવી છે. ખાલી ખિસ્સે આવી અહીંયા, પીડા બીડા ધરવી નહીં. આહા. ખાલી ખિસ્સે આવી અહીંયા, પીડા બીડા ધરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. ये बात. કે ખાલી ખિસ્સે આવી અહીંયા, પીડા બીડા ધરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો. અમારા કાઠિયાવાડમાં કહેવત છે કે ભગવાને માણસને પેટ દીધું છે, બે બાજુ વાંસા નથી દીધા. પેટ દીધું છે ને એની મજબૂરી છે. કે ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો, તારી જેમ જ મારી પાસે પેટ લખાવે જાસો. કે ના તારે કે ના મારે છે આગળ પાછળ વાંસો, તારી જેમ જ મારી પાસે પેટ લખાવે જાસો. લાગણીઓની રદ્દી નોટો આ ધંધે વાપરવી નહીં. કે લાગણીઓની રદ્દી નોટો આ ધંધે વાપરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. વાહ ભાઈ વાહ, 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 વાહ. ને મારા જેવું ઝગમગ મારું ભલે નથી રજવાડું. આહા. ગણિકાઓ બહુ તૈયાર થઈ હોય, ઝગમગ કપડાં હોય, જ્વેલરી હોય, એનું જીવન નિસ્તેજ છે. મારા જેવું ઝગમગ મારું ભલે નથી રજવાડું, આવી બેસી લેર કરીને ચૂકવી દેવું ભાડું. કે મારા જેવું ઝગમગ મારું ભલે નથી રજવાડું, આવી બેસી લેર કરીને ચૂકવી દેવું ભાડું. રાણી રાણી કહીને ખોટી હવા દિમાગે ભરવી નહીં. કે તું રાજા ને હું રાણી, એવું નહીં. કે રાણી રાણી કહીને ખોટી હવા દિમાગે ભરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. क्या बात. બહુ છે. ને ચકલે બેઠેલી ચકલીના કરતા રામ રખોપા. વાહ ભાઈ વાહ. વાહ, વાહ. ચકલે બેઠેલી ચકલીના કરતા રામ રખોપા. ચકલી પૂજે સાત સતીને ધરતી કંકુ ચોખા. ચકલે બેઠેલી ચકલીના કરતા રામ રખોપા. ચકલી પૂજે સાત સતીને ધરતી કંકુ ચોખા. આ ચકલીને નબળી જાણી ઝાડ બાળ પાથરવી નહીં. કે આ ચકલીને નબળી જાણી ઝાડ બાળ પાથરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. ખાલી ખિસ્સે આવી અહીંયા, પીડા બીડા ધરવી નહીં. રાજા તારે આ દરવાજે રકજક બકજક કરવી નહીં. આવું જ એક અલગ પ્રકારનું ગીત. આ હવે કથા ગીતો હું શરૂ કરી રહ્યું, જે ભાઈ આપણે વાત થઈ એ મુજબ, કે આની અંદર આખી વાર્તા છુપાયેલી હોય. ગીત હોય સ્વરૂપ શુદ્ધ ગીતનું, એની અંદર આખી વાર્તા છુપાયેલી હોય. એવી છોકરીનું ગીત છે કે રસ્તે રઝળતી ગાંડી છે, પાગલ છે, રસ્તા ઉપર રઝળે છે અને કોઈએ એનું શોષણ કરીને એને પ્રેગ્નન્ટ બનાવી દીધી છે. એવી છોકરીનું ગીત છે. હીરલી ગાંડીને ફૂટી કૂંપળ. હીરલી ગાંડીને ફૂટી કૂંપળ અને પંડ થયું રૂમઝૂમતી ડાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. હીરલી ગાંડીને ફૂટી કૂંપળ અને પંડ થયું રૂમઝૂમતી ડાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. હવે આવું બન્યું એટલે શું શું પછી રિએક્શન શું આવે? કે ગામના મોભી કઈ દાંડી પીટાવે ને રાવણું બોલાવે પાદરે. ગામના મોભી કઈ દાંડી પીટાવે ને રાવણું બોલાવે પાદરે. કાળા કામાનો આ કરનારો ગોતવા ઝીણેરી પડ પૂછાદરે. કેટલાય મૂછાળા ચહેરામાં હિરલીએ જાણીતી રેખાઓ બાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. ને શંકાની સોય સૌ એકમેક તાકે. એટલે બધા ભેગા થયા ને મોભીઓ,
કે શંકાની સોય સૌ એકમેક તાકે ને પોતાને હાંસિયામાં રાખે. શંકાની સોય સૌ એકમેક તાકે ને પોતાને હાંસિયામાં રાખે. એકી અવાજે સૌ ભૂંડિયા ઘટનાને ભીની જ સંકેલી નાખે. ખીખિયાટા કરતી, નાકલીટ લૂછતી, હીરલી પાડે છે તાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. ને મૂછાળા મનમાં સમરે મહાદેવને, હિરલીની વંશવેલ રેજો. કે આવી ગાંડિયું રેજો સમાજમાં. કે મૂછાળા મનમાં સમરે મહાદેવને, હિરલીની વંશવેલ રેજો. નમણી પાતળિયું વિનવે રાંદલને, હિરલીને બેટી નવ દેજો. મૂછાળા મનમાં સમરે મહાદેવને, હિરલીની વંશવેલ રેજો. નમણી પાતળિયું વિનવે રાંદલને, હિરલીને બેટી નવ દેજો. કાળી અમાસ અને ઉજળી પૂનમને, હિરલીએ જાતમાં ઓગાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. છેલ્લો બંધ છે કે અંધારા અજવાળા ભેગા થઈ સાગમટે અવતર્યા હિરલીની કોખે. અંધારા અજવાળા ભેગા થઈ સાગમટે અવતર્યા હિરલીની કોખે. કોણ એના માનમાં થાળી વગાડે ને કોણ એને હોંશેથી પોંખે. અંધારા અજવાળા ભેગા થઈ સાગમટે અવતર્યા હિરલીની કોખે. કોણ એના માનમાં થાળી વગાડે ને કોણ એને હોંશેથી પોંખે. માડી બહુચર તને જાજી ખમ્મા. માડી બહુચર તને જાજી ખમ્મારે, તે હિરલીની કોખને ઉજાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. હિરલી ગાંડી ને ફૂટી કુપળ અને પંડ થયું રૂમઝૂમતી ડાળી. મુઈ આફુડી થઈ ગઈ રૂપાળી. સમાજની આ વરવી વાસ્તવિકતાઓ આપણી સામે આવે છે. હવે બીજી એક ગીત કથા છે, ગુલાબીની વ્યથા કથા. નિસંતાન દંપતી છે, એની આખી વાત છે. ચોમાસાની મેઘલી રાત છે અને ઢોલિયા પર પતિ પત્ની બેઠા છે અને બે વચ્ચે સંવાદ શરૂ થાય છે કે જળની ઝાકમ ઝોળ વચાળે જીવલો બહુ મૂંઝાય, ગુલાબી શું કરીએ. પતિને ગુલાબી કે ને, ગુલાબી નહીં રે જવા દઉં ચાકરી. કે જળની ઝાકમ ઝોળ વચાળે જીવલો બહુ મૂંઝાય, ગુલાબી શું કરીએ. ખારી ખારી નદીયું કાંઠા તોડીને વહી જાય, ગુલાબી શું કરીએ. તારા ગઢમાં સોના રૂપા હીરાની ક્યાં ખોટ ગુલાબી. પતિને કહે છે કે તારા ગઢમાં સોના રૂપા હીરાની ક્યાં ખોટ ગુલાબી. તારા ધસમસ દરિયે ખમ્મા કદી ન આવી ઓટ ગુલાબી. તોય થોરની લાળ સમૂહ કઈ ઝીણે રૂ લવકાય, ગુલાબી શું કરીએ. તોય થોરની લાળ સમૂહ કઈ ઝીણે રૂ લવકાય, ગુલાબી શું કરીએ. ખારી ખારી નદીયું કાંઠા તોડીને વહી જાય, ગુલાબી શું કરીએ. ને જપતપ ભૂવા માદળિયાના કંઈક કર્યા કમઠાણ ગુલાબી. કે જપતપ ભૂવા માદળિયાના કંઈક કર્યા કમઠાણ ગુલાબી. નગર ધણીને આંગણ તોયે ચપટી માટી તાણ ગુલાબી. નછોરવીયા કાયા તીણી નજર્યુંથી વિંધાય, ગુલાબી શું કરીએ. ખારી ખારી નદીયું કાંઠા તોડીને વહી જાય, ગુલાબી શું કરીએ. એક પ્રપોઝલ મૂકે છે પત્ની કે શીશ નમાવી પાય પડું છું, રાખો મારું માન ગુલાબી. શીશ નમાવી પાય પડું છું, રાખો મારું માન ગુલાબી. નાનકડી બે પગલી હાટું ફરી જોડીએ જાન ગુલાબી.
શીશ નમાવી પાય પડું છું, રાખો મારું માન ગુલાબી. નાનકડી બે પગલી હાટું ફરી જોડીએ જાન ગુલાબી. રાત પડે ને હાલ રડાના સૂર મને સંભળાય ગુલાબી. શું કરીએ કે રાત પડે ને હાલરડાના સૂર મને સંભળાય ગુલાબી. શું કરીએ ખારી ખારી નદીયું કાંઠા તોડીને વહી જાય ગુલાબી. શું કરીએ. હવે ગુલાબી જવાબ આપે છે કે તમથી અદકા જાગે અમને બેટડિયાના કોડ રૂપાળી. તમથી અદકા જાગે અમને બેટડિયાના કોડ રૂપાળી. જાન જોડીએ પાર ન આવે એવી મોટી ખોડ રૂપાળી. બધા સમજદાર છો કે તમથી અદકા જાગે અમને બેટડિયાના કોડ રૂપાળી. જાન જોડીએ પાર ન આવે એવી મોટી ખોડ રૂપાળી. વાત પડે જો બાર તો સીધી ચોરે જઈ ચર્ચાય રૂપાળી. શું કરીએ વાત પડે જો બાર તો સીધી ચોરે જઈ ચર્ચાય રૂપાળી. શું કરીએ જળની ઝાકમ જોડ વચાડે જીવલો બહુ મૂંઝાય રૂપાળી. શું કરીએ. હવે પતિ બીજી પ્રપોઝલ આપે છે કે સત્યવતીએ જેમ ઉગાડ્યા વંશવેલને પાન રૂપાળી. મહાભારત નિયોગ બધાને ખબર જ છે કે સત્યવતીએ જેમ ઉગાડ્યા વંશવેલને પાન રૂપાળી. વેદ વ્યાસનું ધ્યાન ધરો તો એમ મળે વરદાન રૂપાળી. કાઠા થઈને હામ ભરો તો મોટા ઘર સચવાય રૂપાળી. શું કરીએ કે સત્યવતીએ જેમ ઉગાડ્યા વંશવેલને પાન રૂપાળી. વેદ વ્યાસનું ધ્યાન ધરો તો એમ મળે વરદાન રૂપાળી. કાઠા થઈને હામ ભરો તો મોટા ઘર સચવાય રૂપાળી. શું કરીએ જળની ઝાકમ જોડ વચાડે જીવલો બહુ મૂંઝાય રૂપાળી. શું કરીએ ખારી ખારી નદીયું કાંઠા તોડીને વહી જાય રૂપાળી. શું ગીત કથા ટેલિયો. ટેલિયા વિશે બધાને ખબર છે ને? ખબર છે ટેલિયો? ખબર છે નહીં? અચ્છા. કાઠિયાવાડ સૌરાષ્ટ્ર બાજુ એક એવો સાધુ કે એવો ફકીર કે એવો જોગી નીકળે કે જે નક્કી કરે કે આજે આ સોસાયટીમાંથી મારે 5 કિલો ઘઉં ને 500 રૂપિયા રોકડા લઈ જવા છે, એટલે હું લઈ જ જઈશ. અને પછી પોતે એક ગીત નક્કી કરે, ભગવાને શ્રી રામચંદ્ર કૃપાળુ ભજમન એમ કરીને એ આખી સોસાયટીમાં આખો દિવસ ફરે. જ્યાં સુધી 5 કિલો દાણા ને 500 રૂપિયા રોકડા બધા એને ભેગા કરીને આપે નહીં ત્યાં સુધી એ ટેલ નાખી કહેવાય એણે કે એનો હઠાગ્રહ છે, એ સાધુ છે, એનો હક છે સોસાયટી પાસેથી આ મેળવવાનો. તેને ટેલિયો કહેવાય. બરાબર. અને એણે જે માંગણી મૂકી છે એને ટેલ કહેવાય. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. કોઈ કહે આટાનો ઢીલો લાગે છે ને કોઈ કહે નાખે છે ખેલ. આટા મારે ને ત્યારે બધા જાત જાતની વાતો કરે, જેને ખબર ન હોય કે આ તો ખેલ નાખે છે. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. કોઈ કહે આટાનો ઢીલો લાગે છે ને કોઈ કહે નાખે છે ખેલ. વગડાની ધૂળથી મેલું અંગરખું ને પરસેવે નાતો રે ખેસ. કેવો છે ટેલિયો કે વગડાની ધૂળથી મેલું અંગરખું ને પરસેવે નાતો રે ખેસ. અડવાણા પગ એના રાંટા પડે ને વાગે ડગલે ને પગલે રે ઠેસ. થાકેલા મોઢા પર માખ્યું ઉડે ને કરે તોફાની છોકરાવ ગેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. ઉગતા પરોઢથી આથમતી સાંજ લગી ગાતોરીએ એના એ ગીત. ઉગતા પરોઢથી આથમતી સાંજ લગી ગાતોરીએ એના એ ગીત. ગીતોના તાણા ને વાણા જો ખોલો તો ઉકલે છે જન્મોની પ્રીત. ચારે દિશાઓમાં ભટકીને થાકીને પીંડિયું થઈ ગઈ ગજવેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. ઊભી બજારે એક નાનકડું ખોરડું ને ખોરડામાં ગુણવંતી નાર.
શબ્દ સમજજો કે ઊભી બજારે એક નાનકડું ખોરડું ને ખોરડામાં ગુણવંતી નારનો ચારે દિશાઓમાં પાથરેલ બોળો સંસાર. ટેલિયાની ટેલ સૂળી ઓચિંતી જાગી ગઈ અંદરના ઓરડાની ઢેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. એ ગુણવંતી નારને ખબર પડી ગઈ કે આ કોણ છે ટેલિયો. દાણા પાણીની સાવ છાનેરી ટેક લઈ ઢેલડી સુકાતી જાય. ઓલો સવારથી સાંજ સુધી ગીત ગાય છે. અને આ ઢેલડી દાણા પાણીની સાવ છાનેરી ટેક લઈ ઢેલડી સુકાતી જાય. આખો દી ઉંબર વચાળે બેઠી રે ને બેયકોર હિંચોળા ખાય. દાણા પાણીની સાવ છાનેરી ટેક લઈ ઢેલડી સુકાતી જાય. આખો દી ઉંબર વચાળે બેઠી રે ને બેયકોર હિંચોળા ખાય. કોને તરછોડે ને કોને ઝાલે કે હવે બેમાંથી કાંઈ નથી સેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. નાનકડા ખોરડાના રહેવાસી વાણિયાના ખુલ્લા રે આંખ્યું ને કાન. જે ખોરડામાં ગુણવંતી નાર રહેતી ને ત્યાં વાણિયોય લેતો, શાણો વાણિયોય રહેતો હતો, એ ગુણવંતી નારનો પતિ. કે નાનકડા ખોરડાના રહેવાસી વાણિયાના ખુલ્લા રે આંખ્યું ને કાન. આણીપા મૂંઝાતી દેખાણી ઢેલણી ને ઓલીપા મોરલાના ગાન. નાનકડા ખોરડાના રહેવાસી વાણિયાના ખુલ્લા રે આંખ્યું ને કાન. આનીપા મૂંઝાતી દેખાણી ઢેલડી ને ઓલીપા મોરલાના ગાન. કાંઠા કલેજે કંઈ સોંપી છે નાર અને છોડાવી ટેલિયાની ટેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. નાનકડા ખોરડાના રહેવા, આપણે ઢેલથી જ શરૂઆત કરીએ કે દાણા પાણીની સાવ છાનેરી ટેક લઈ ઢેલડી સુકાતી જાય. આખો દી ઉંબર વચાળે બેઠી રે ને બેયકોર હિંચોળા ખાય. કોને તરછોડે ને કોને ઝાલે કે હવે બેમાંથી કાંઈ નથી સેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો ટાંખે રે ટેલ. ને નાનકડા ખોરડાના રહેવાસી વાણિયાના ખુલ્લા રે આંખ્યું ને કાન. આણીપા મૂંઝાતી દેખારી ઢેલણી ને ઓલીપા મોરલાના ગાન. કાંઠા કલેજે કંઈ સોંપી છે નાર અને છોડાવી ટેલિયાની ટેલ. અમરેલી ગામની ઊભી બજારે કાંઈ ટેલિયો નાખે રે ટેલ. અંગ્રેજીમાં કંઈક સત્વ તો છે, આટલા બધા કવિઓ. ત્યાંના હવા પાણીમાં સત્વ છે. એક હળવું ગીત લઈને પછી પાછું આવું થોડું ગંભીર પ્રકારનું લેશું. જેના ઘરમાં વડીલો હશે, આ છોકરીઓના દાદા દાદી હશે ને જે આપણી ઉંમરના છે એના સાસુ દાદી સાસુ હશે, તો દાંત વયા જાય ને પછી ખાવા પીવામાં બહુ પ્રોબ્લેમ થાય. ચોખ્ઠું ફાવે ન ફાવે ને પછી એમાંય જો એવા અઘરા અઘરા શાક હોય ને તો વડીલોને બહુ તકલીફ પડે. બોખલી ડોશીને ભાવે રે લાડવા. બોખલી ડોશીને ભાવે રે લાડવા. ભાવે કાંઈ લચપચતા પાક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. વાદીલી વહુ કે બોખલી ડોશીને ભાવે રે લાડવા. ભાવે કંઈ લચપચતા પાક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. કે ડોશી તો પહેલેથી પહોંચેલી માયા ને માથે ઠાકોરજીની છાયા. અમારા કાઠિયાવાડની ડોશીઓ આવી જ હોય. કે ડોશી તો પહેલેથી પહોંચેલી માયા ને માથે ઠાકોરજીની છાયા. એક એક પડકારે પાંદડાની જેમ કાંઈ ધ્રુજતા ડોશીના જાયા. આખાએ ફળિયામાં ડોશીના નામની બેઠેલી સજ્જડ બમધાક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. હવે ડોશીનો નાનો છોકરો બહુ વાલો હોય કે ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી. ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી. નમણી નાગરવેલ ગોતવા દોડાવ્યા ડોશીએ જાણતલ ડોશી. કે નાનકા હારું સરસ મજાની વહુ ગોતી આવો. કે ડોશીને અંતરથી વાલેરો નાનકો ને નાનકાને વાલેરી ડોશી.
નમણી નાગરવેલ ગોતવા દોડાવ્યા ડોશીએ જાણતલ જોશી. કામરૂ દેશથી આણેલી કન્યા તો ડોશીથી અદકી ચાલાક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. પછી શું થયું? કામરૂ દેશથી આવેલી સુંદર કન્યા કે પ્રથમ તો ડોશીની કેડેથી ચાવીનો જુડો ગયો રૂપલીની કેડે. કે પ્રથમ તો ડોશીની કેડેથી ચાવીનો જુડો ગયો રૂપલીની કેડે. હળવે રહીને પછી ડોશીના તેજ તાપ બંધાયા પાલવના છેડે. સવા બશેર ઘી ખાધેલી ડોશીને મળતું નથી રે નવટાંક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. કે સવા બશેર ઘી ખાધેલી ડોશીને મળતું નથી રે નવટાંક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. ડોશી હલવાણી, કરવું. ચમચમતા હથિયારો તળિયે મેલીને પછી પેટીના ઢાંકણા વાખ્યા. ચમચમતા હથિયારો તળિયે મેલીને પછી પેટીના ઢાંકણા વાખ્યા. નાનેડી વહુને પાસે બેસાડીને સમજણના તેલ ધૂપ નાખ્યા. ચમચમતા હથિયારો તળિયે મેલીને પછી પેટીના ઢાંકણા વાખ્યા. નાનેડી વહુને પાસે બેસાડીને સમજણના તેલ ધૂપ નાખ્યા. એમ કરી ડોશીએ સાચવી લીધા કાંઈ મોટેરા ખોરડાના નાક. નાનેડી વહુ રાંધે કાંઈ લચપચતા પાક. બોખલી ડોશીને ભાવે રે લાડવા ને ભાવે કાંઈ લચપચતા પાક. વાદીલી વહુ રાંધે ગુવારના શાક. એક એવી સ્ત્રીનું ગીત છે કે જેનો પતિ એને કાંઈ કીધા વગર બાવો થઈ ગયો છે. તો પુરુષો પછી કંટાળે, અનેક પ્રશ્નોથી કંટાળે ને પછી ઘરવાળીને દબાવે, જો કાંઈ ડબડબ કરે ને તો ગિરનારની ગુફામાં વયો જઈશ. અને આવડો આ ખરેખર ગિરનારની ગુફામાં વયો ગયો. હવે એ સ્ત્રી ગીત લખે છે કે બોલે છે. રે ગિરનારી બાવા, રે ગિરનારી બાવા તુજને વિનવું જોડી. હાથ તને હું શીશ ટેકવું નાથ કે મારા જોગી પાછો આવ, કે મારા જોગી પાછો આવ. રે ગિરનારી બાવા તુજને વિનવું જોડી. હાથ તને હું શીશ ટેકવું નાથ કે મારા જોગી પાછો આવ, કે મારા જોગી પાછો આવ. રે ગિરનારી બાવા, રે ગિરનારી બાવા તારી આંખ્યું વચ્ચે તગતગ તાતા તેજ સુકવ્યા કયા તાપણે ભેજ તને કાં ફરક ન પડતો સેજ. રે ગિરનારી બાવા તારી આંખ્યું વચ્ચે તગતગ તાતા તેજ સુકવ્યા કયા તાપણે ભેજ તને કાં ફરક ન પડતો સેજ. તે તો છાંડી ફૂલની સેજ અને હું ઉગતા નમતા પોર વચાળે ભાત ભાતના શોર વચાળે રંગ બિરંગી મોર વચાળે. કાળ કાચલી તોડી તોડી ખાવ કે મારા જોગી પાછો આવ, કે क्या बात है, वाह भाई वाह वाह. फिर से दोबारा. રે ગિરનારી બાવા તારી આંખ્યું વચ્ચે તગતગ તાતા તેજ તને કાં ફરક ન પડતો સેજ સુકવ્યા કયા તાપણે ભેજ. તે તો છાંડી ફૂલની સેજ અને હું ઉગતા નમતા પોર વચાળે ભાત ભાતના શોર વચાળે રંગ બિરંગી મોર વચાળે. કાળ કાચલી તોડી તોડી ખાવ કે મારા જોગી પાછો આવ, કે મારા જોગી પાછો આવ. बहुत अच्छे. રે ગિરનારી બાવા, રે ગિરનારી બાવા તારા વનમાં વહેતા આછા આછા નીર. બોલે કોયલ કાગા કીર તારી અંદર ધૂણે ગીર. તું તો થઈ ગયો પીર ફકીર, તું તો થઈ ગયો પીર ફકીર. અને હું એકલ પંડે ગામ વચાળે, અને હું એકલ પંડે ગામ વચાળે. ભાંગ્યા તૂટ્યા ઠામ વચાળે ના ખૂટનારા કામ વચાળે. કાળ સળીને સાવરણે સીધા વાળીએ જાવ કે મારા જોગી પાછો આવ, કે મારા જોગી પાછો આવ. बहुत अच्छे पारुलबेन, बहुत अच्छे. ને રે ગિરનારી બાવા તારી જટા સાચવી બેઠી સઘળા ભેદ. કે રે ગિરનારી બાવા તારી જટા સાચવી બેઠી સઘળા ભેદ. ઉડાડ્યા કેટલા છેદ ઉતાર્યા કેવા કેવા મેદ. ફગાવી સાત સાંકળી કેદ. સપ્તપદી.
રે ગિરનારી બાવા તારી જટા સાચવી બેઠી સઘળા ભેદ ઉડાડ્યા કેટલા છેદ ઉતાર્યા કેવા કેવા મેદ ફગાવી સાત સાંકળી કેદ અને હું અહીંયા ઊભી આળ વચાળે અને હું અહીંયા ઊભી આળ વચાળે જન્મ મરણની ઝાળ વચાળે એક અજાણી ફાળ વચાળે કાળ નદીમાં લુગડા ધોતી જાવ કે મારા જોગી પાછો આવ કે મારા છેલ્લે કે છે કે રે ગિરનારી બાવા મારી રાવ સુણીને દેજે થોડું ધ્યાન કે રે ગિરનારી બાવા મારી રાવ સુણીને દેજે થોડું ધ્યાન હવે ના સહેવાતા તોફાન સાધવા અઘરાશર સંધાન રે ગિરનારી બાવા મારી રાવ સુણીને દેજે થોડું ધ્યાન હવે ના સહેવાતા તોફાન સાધવા અઘરાશર સંધાન કરી લઉં દૂર દેશ પ્રસ્થાન અને તું ઈહ લોક પર લોક વચાળે આંસુડાને પોક વચાળે સૂના ચાચર ચોક વચાળે કાળ પથ્થરે માથું ફોડી ખુદને ખાજે રાવ કે મારી જોગણ પાછી આવ કે મારી જોગણ પાછી આવ કે રે ગિરનારી બાવા મારી રાવ સુણીને દેજે થોડું ધ્યાન હવે ના સહેવાતા તોફાન સાધવા અઘરાસર સંધાન કરી લઉં દૂર દેશ પ્રસ્થાન અને તું ઈહ લોક પર લોક વચાળે આંસુડાને પોક વચાળે સૂના ચાચર ચોક વચાળે કાળ પથ્થરે માથું ફોડી ખુદને ખાજે રાવ કે મારી જોગણ પાછી આવ કે મારી જોગણ પાછી કઈ ફરમાઈશ હોય તો કેજો જરા પલાઠી મેં ખોલી ને હા. એટલે કે શું થયું એટલે કે હું એમને કહેવાનો છું કે જલ્દી ગયડા થયેલાનું ગીત લખજો છે 50મા વર્ષની પહેલી સવારે એવું એક ગીત છે પછી વચ્ચે પેલું પણ લેજો અમે તમારા હા એ લેવું છે ને પણ એ હલકું ફુલકું છેલ્લે રાખવું છે એટલે સૌથી પહેલું કલમને ડાળખી અચ્છા આવી એક ગીત કથા છે કે બીજવરને પરણેલી યુવતીનું ગીત વાહ બીજવર છે એટલે બીજી વારનો પરણેતર છે અને પાછો મોટી ઉંમરનો હોય આ કુંવારી છોકરી હોય અને પેલો પરણેલો હોય આ નાની હોય પેલો મોટો હોય કે રફુ કરેલી થીગડી માંડે છે કઈ વાત રાણા સાંભળો જે થીગડી મારો ને એનું નવું કાપડ હોય અને જે ઓલું કાપડ હોય જૂનું થઈ ગયું હોય એ ફાટી ગયું છે એની ઉપર નવા કાપડનું આપણે થીગડું મારીએ છીએ એ બીજવરને પરણેલી યુવતી કે રફુ કરેલી થીગડી માંડે છે કઈ વાત રાણા સાંભળો હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો કે રફુ કરેલી થીગડી માંડે છે કઈ વાત રાણા સાંભળો હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો કે જૂના પાના પાઘની આ વાર્તા પાઘડી કે જૂના પાના પાઘની આ વાર્તા દાંત વગરના વાઘની આ વાર્તા ના ભૂસાતા ડાઘની આ વાર્તા કે જૂના પાના પાઘની આ વાર્તા દાંત વગરના વાઘની આ વાર્તા ના ભૂસાતા ડાઘની આ વાર્તા સૂરજ માંડે વાર્તા ને ઢળવા લાગે રાત રાણા સાંભળો કે સૂરજ માંડે વાર્તા ને ઢળવા લાગે રાત રાણા સાંભળો હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો કે નોખા નોખા પોત લઈને આવ્યા પોત એટલે કાપડ કે નોખા પોત લઈને આવ્યા નોખા જીવન મોત લઈને આવ્યા નોખા કાગળ દોત લઈને આવ્યા નોખા પોત લઈને આવ્યા નોખા જીવન મોત લઈને આવ્યા નોખા કાગળ દોત લઈને આવ્યા તોય ભેળવી એકમેકની ભાત રાણા સાંભળો કે તોય ભેળવી એકમેકની ભાત રાણા સાંભળો હતી અમારી તમથી નોખી જાત
રાણા સાંભળો, અમે સજનવા આવળ બાવળ બોરડી, કે અમે સજનવા આવળ બાવળ બોરડી, અમે સજનવા સુવાંગ સાદી ખોરડી, સુવાંગ સાદી ખોરડી, અમે સજનવા આવળ બાવળ બોરડી, અમે સજનવા સુવાંગ સાદી ખોરડી, હવે થઈશું ગઢના ખૂણે ઓરડી. क्या बात है. અમે સજનવા આવળ બાવળ બોરડી, અમે સજનવા સુવાંગ સાદી ખોરડી, હવે થઈશું ગઢના ખૂણે ઓરડી, શું કરવાની મોંઘેરી ઠકરાત રાણા સાંભળો, હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો. ને ઉભડક ઉપડક ભાન લઈને આવશું. આ યંગ છે કે ઉભડક ઉભડક ભાન લઈને આવશું, મધુરું મધુરું ગાન લઈને આવશું, વાસંતી તોફાન લઈને આવશું, ઝીલી લેજો લહલહતી મોલાત રાણા સાંભળો, ઝીલી લેજો લહલહતી મોલાત રાણા સાંભળો, હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો, રફુ કરેલી થીગડી માંડે છે કઈ વાત રાણા સાંભળો, હતી અમારી તમથી નોખી જાત રાણા સાંભળો. હવે શું કરવાનું છે? ગઝલ ગઝલ કઈ સાંભળવી છે બોલો. જે તમને બહુ ગમતી હોય. ઓહો, મને ગમે છે ને એ પાછી તમને નહીં ગમે. ના એવું કઈ નહીં. ઘણા બધા મૂડ આપણે લીધા અને મારો જનરલ મૂડ ખુમારીનો છે, પણ આ એનાથી સાવ વિરુદ્ધની ગઝલ છે, ત્યક્તા સ્ત્રીની ગઝલ. કે ત્યજાયેલી સ્ત્રી પોતાના પાત્રને કોઈ પણ ભોગે મેળવવા માગે છે, ફરી એની સાથે સંસાર જોડવા માગે છે, તો એ શું કહે છે? નવેસરથી બધું આલેખવા તૈયાર છું હું, કે નવેસરથી બધું આલેખવા તૈયાર છું હું, ગમાડી ના શકો તે છેકવા તૈયાર છું હું. નવેસરથી બધું આલેખવા તૈયાર છું હું, ગમાડી ના શકો તે છેકવા તૈયાર છું હું, ને ખજૂરી જેટલા છાયાની આપો ખાતરી તો, કે ખજૂરી જેટલા છાયાની આપો ખાતરી તો, ફરીથી એ જ રણને વેઠવા તૈયાર છું હું, કે ખજૂરી જેટલા છાયાની આપો ખાતરી તો, ફરીથી એ જ રણને વેઠવા તૈયાર છું હું, ને સભામાં આપના સિક્કા પડે એ પૂરતું છે, કે સભામાં આપના સિક્કા પડે એ પૂરતું છે, અહમ છોડી ખૂણામાં બેસવા તૈયાર છું હું, ને ઉછાળીને ઉખેડીને વિખેરીને ગયા છો, ઉછાળીને ઉખેડીને વિખેરીને ગયા છો, પથારા એ બધા સંકેલવા તૈયાર છું હું, કે ઉછાળીને ઉખેડીને વિખેરીને ગયા છો, પથારા એ બધા સંકેલવા તૈયાર છું હું, ને નમો જો આંગળી તો વેત નમવાની પ્રથા છે, કે નમો જો આંગળી તો વેત નમવાની પ્રથા છે, મિલાવો હાથ તો ભેટવા તૈયાર છું હું, કે નમો જો આંગળી તો વેત નમવાની પ્રથા છે, મિલાવો હાથ તો ભેટવા તૈયાર છું હું, નવેસરથી બધું આલેખવા તૈયાર છું હું, ને ગમાડી ના શકો તે છેકવા તૈયાર છું. ગયેલા શખ્સના 2-4 પગલા સાચવી રાખ્યા, કે ગયેલા શખ્સના 2-4 પગલા સાચવી રાખ્યા, પછી લાગ્યું કે સાલું સાવ અમથા સાચવી રાખ્યા.
કે ગયેલા શખ્સના 2-4 પગલાં સાચવી રાખ્યા, પછી લાગ્યું કે સાલું સાવ અમથા સાચવી રાખ્યા ને પ્રથમ જળની સપાટી પર જરા ચાલ્યા અને ડૂબ્યા. જળની સપાટી પર તો એમ જ થાય ને કે પ્રથમ જળની સપાટી પર જરા ચાલ્યા અને ડૂબ્યા. મનાવી મન, પછી રેતાળ રસ્તા સાચવી રાખ્યા. કે પ્રથમ જળની સપાટી પર જરા ચાલ્યા અને ડૂબ્યા. મનાવી મન, પછી રેતાળ રસ્તા સાચવી રાખ્યા. ને બહુ સરસ શેર છોડીને બેન જતા રહ્યા છે કે ખુલાસામાં ઘણું લાંબુ લચક બોલી ગયા તાએ. કે ખુલાસામાં ઘણું લાંબુ લચક બોલી ગયા તાએ, અમે તો પણ પછીના 3 ટપકા સાચવી કે ખુલાસામાં ઘણું લાંબુ લચક બોલી ગયા તાએ, અમે તો પણ પછીના 3 ટપકા સાચવી રાખ્યા. ને બચાવી ના શકાયો એક વસમી સાંજનો ટુકડો. क्या बात है. બચાવી ના શકાયો એક વસમી સાંજનો ટુકડો. હૃદયમાં એ પછી તો કંઈક વલખા સાચવી રાખ્યા. હૃદયમાં એ પછી તો કંઈક વલખા સાચવી રાખ્યા. અને તમારે એ ગલીમાં પગ નહીં મૂકવાનું પ્રણ પારુલ. કે તમારે તો એ ગલીમાં પગ નહીં મૂકવાનું પ્રણ પારુલ, છતાં એ નગરના કેમ નકશા સાચવી રાખ્યા. કે તમારે એ ગલીમાં પગ નહીં મૂકવાનું પ્રણ પારુલ, છતાં એ નગરના કેમ નકશા સાચવી રાખ્યા. ગયેલા શખ્સના 2-4 પગલાં સાચવી રાખ્યા, પછી લાગ્યું કે સાલું સાવ અમથા સાચવી રાખ્યા. હજી એક ગઝલ લઈએ. जी जी. વડીલો બી બેઠા છે, પણ આમ વડીલો નહીં કહું કારણ કે બહુ સરસ રીતે રિસ્પોન્સ આવે છે. પણ જે મોટા શહેરોમાં એકલા રહેતા વડીલોની વ્યથાની વાત છે. કે ચાલ્યા કરે હળું હળું, થાક્યા કરે મકાન. ચાલ્યા કરે હળું હળું, થાક્યા કરે મકાન. અંતે ફળીના બાંકડે હાંફ્યા કરે મકાન. કે ચાલ્યા કરે હળું હળું, થાક્યા કરે મકાન. અંતે ફળીના બાંકડે હાંફ્યા કરે મકાન. ને ઉડી ગયા છે જ્યારથી ટવકા વિદેશમાં. કે ઉડી ગયા છે જ્યારથી ટવકા વિદેશમાં, 2-4 લીલી ડાળખી માંગ્યા કરે મકાન. क्या बात. ઉડી ગયા છે જ્યારથી ટવકા વિદેશમાં, 2-4 લીલી ડાળખી માંગ્યા કરે મકાન. ને પોતું કરેલો ઓસરી ને ધોયા વગરના પગ. પોતું કરેલ ઓસરી ને ધોયા વગરના પગ, એકાદ પગલું ફર્શ પર વાંચ્યા કરે મકાન. કે પોતું કરેલ ઓસરી ને ધોયા વગરના પગ, એકાદ પગલું ફર્શ પર વાંચ્યા કરે મકાન. ને નક્કી કશુંક તો હતું સામેની બારીએ. કે નક્કી કશુંક તો હતું સામેની બારીએ, અમથું સવાર સાંજ ન તાક્યા કરે મકાન. કે નક્કી કશુંક તો હતું સામેની બારીએ, અમથું સવાર સાંજ ન તાક્યા કરે મકાન. ને જે નેમ પ્લેટ પર હતો એ જણ ગયો છે ક્યાં. જે નેમ પ્લેટ પર હતો એ જણ ગયો છે ક્યાં. મૂંગી 1000 અટકળો બાંધ્યા કરે મકાન.
કે જે નેમ પ્લેટ પર હતો એ જાણ ગયો છે ક્યાં, મૂંગી હજાર અટકળો બાંધ્યા કરે મકાન, વાહ અર્જુન વાહ. ચાલ્યા કરે હળું હળું, થાક્યા કરે મકાન, ને અંતે ફળીના બાકડે હાંફ્યા કરે મકાન. ચાલો હવે શું કરવાનું છે? કેટલો સમય છે ને શું સાંભળવું છે? છે સમય તો છે હા અમારી પાસે. તો હવે કાંઈ ફરમાઈશ હોય, કંઈ બીજું હોય તો મને કહો, નહીં તો હું મારી રીતે કહું. કોઈ ગીત? ગીતો તો મારી પાસે મબલક છે. હવે આમાંથી કુંવારી છોકરીઓ કેટલી છે? હે ને? હા, બે જતી રહે બિચારી. જો એને એને એના જેવું ગીત હતું એના માટેનું. ચલો હા, એક આ થોરની માથે, એ મને યાદ કરાવજો, થોરની માથે ખરતા પીળા પાંદડાનું. હો, એ ખાસ આ કુંવારા છોકરા છોકરીઓ માટેનું ગીત છે. જો એક તો આવી ગયો ભાઈ. આવા આગળ જાવ. છોકરા ભાઈ સાંભળવાનું. ચલો કે ભાઈ દર જીડા મને કેને, ભાઈ દર જીડા મને કેને, તે કેમ કરી બાંધ્યા ને કેમ કરી સાંધ્યા, આ માળામાં સુક્કા તણખલા. ભાઈ દર જીડા મને કેને, તે કેમ કરી બાંધ્યા ને કેમ કરી સાંધ્યા, આ માળામાં સુક્કા તણખલા. ભાઈ મને કેને કે માળાને બાંધવા શું જોશે, કે ભાઈ મને કેને કે માળાને બાંધવા શું જોશે, લીલાછમ પાંદડાએ લીધા, રસબસતા ડાળખાએ લીધા, ને લીધા છે ભારો કણસલા. ભાઈ મને કેને કે કેમ કરી બાંધવા તણખલા, ને ભાઈ મને કેને તણખલા બાંધવા શું જોશે. પચરંગી દોરીયું લીધી, ચાંચું ઘડાવવાય દીજી, કે પચરંગી દોરીયું લીધી, ચાંચું ઘડાવવાય દીધી, ને કીધા છે નિર્જર વળતલા. ભાઈ મને કેને કે કેમ કરી બાંધવા તણખલા. હવે દરજીડો જવાબ આપે છે. દરજીડો બહુ સુઘડ માળો બાંધે છે. એટલે કુંવારી યુવતીને પૂછે છે કે હું લગ્ન કરીને જાઉં છું તો મારે કેવી રીતે આવું સુંદર મજાનો ઘર સંસાર ઘડવો. દરજીડો કહે છે કે બેની રે કાન દઈ સૂણો, બેની રે કાન દઈ સૂણો, કે માળાને બાંધવા શું જોશે. જોશે બોલકણી બે આંખ્યું, મારી ઉર્વશી જેવી, કે બેની રે કાન દઈ સૂણો, કે માળાને બાંધવા શું જોશે. જોશે બોલકણી બે આંખ્યું, એકમેક ગૂંથેલી પાંખ્યું, ને જોશે કાંઈ દોથો મરકલા. બેન મારી એમ કરી ગૂંથજો તણખલા, ને બેની રે કાન દઈ સૂણો, તણખલા ગૂંથવા શું જોશે. કે બેની રે કાન દઈ સૂણો, તણખલા ગૂંથવા શું જોશે. રેશમની દોર એક લેજો, ને દોરીમાં બંધાઈ રેજો, કે રેશમની દોર એક લેજો, ને દોરીમાં બંધાઈ રેજો, અમથા ન કરજો છણકલા. બેન મારી એમ કરી ગૂંથજો તણખલા. ભાઈ બધા જીડા મને કેને કે કેમ કરી બાંધ્યા અને કેમ કરી સાંધ્યા, માળામાં સુક્કા તણખલા. આપણા સમાજમાં હવે તો બહુ ઓછું છે, પણ દીકરા દીકરી વચ્ચે અસમાનતા હોય છે. તો એ અસમાનતાની વાત કરતું આ ગીત છે, ઝગમગ ફૂલડા બાવળના. તમે બાવળના ઝાડ ઉપર ફૂલ જોયા છે? હા, એકદમ નાના નાના હોય, બટન જેવા આટલા આટલા. એનો ઉપયોગ કાંઈ ન હોય, ન ઔષધીય વેલ્યુ, ન એનો કોઈ કશોય ઉપયોગ નહીં, ખાલી શોભાના ગાંઠિયા જેવા. હા, બરોબર. એક કૂવા કાંઠે બાવળિયો, એક કૂવા કાંઠે બાવળિયો, એક કૂવા કાંઠે બાવળિયો, બાવળિયો રેલમ છેલ રે, ઝગમગ ફૂલડા બાવળના.
એક કૂવા કાંઠે બાવળિયો, એક કૂવા કાંઠે બાવળિયો, બાવળિયો રેલમ છેલ રે ઝગમગ ફૂલડા બાવળના. બાવળિયો પામે અછો અછો, એ દીકરો છે. બાવળિયો પામે અછો અછો કરમાતી જાતી વેલ રે ઝગમગ ફૂલડા બાવળના, ઝગમગ ફૂલડા બાવળના. બાવળિયાએ લીલપ લીધી ઓળવી, બધા લાડ પ્યારેને જ મળે કે બાવળિયાએ લીલપ લીધી ઓળવી, સરવાણીને એળે બેળે ભોળવી, મૂંગા મોઢે નદી જુએ છે ખેલ રે ઝગમગ ફૂલડા બાવળના. ને વેલી બેન તો લાડ વગરના લાડકા, કે વેલી બેન તો લાડ વગરના લાડકા, લોહી વગરના જાણે મુઠ્ઠી હાડકા, તોય કરે છે હસતા રમતા ગેલ રે ઝગમગ ફૂલડા બાવળના, ઝગમગ ફૂલડા બાવળના. બાવળિયો કાંઈ આંબા કેરી ડાળખી. આ કયો આંબો છે ખબર છે? વંશવેલનો. કે બાવળિયો કાંઈ આંબા કેરી ડાળખી, ને વેલી બેલની કાલ ઉપડશે પાલખી. આ ઝગમગ ફૂલડા ને એને બધું શું કામ મળે છે? કારણ કે બાવળિયો તો આંબા કેરી ડાળખી, વેલી બેનની કાલ ઉપડશે પાલખી, કૂવો જુએ કઈ ધાર જુએ છે તેલ રે ઝગમગ ફૂલડા બાવળના. હવે શું થયું? કૂવો બાપ છે, નદી માં છે, બાવળ દીકરો છે અને વેલ દીકરી છે. કે નદી કૂવાની વેળા આવી વાંકડી, નદી કૂવાની વેળા આવી વાંકડી, બાવળિયાએ વાસી ઘરની આંકડી. નદી કૂવાની વેળા આવી વાંકડી, બાવળિયાએ વાસી ઘરની આંકડી, ઊભી અડીખમ ટેકો થઈને વેલ રે ઝગમગ ફૂલડા બાવળના, ઝગમગ ફૂલડા બાવળના. નદી કૂવાએ આંબો ખોલી વાંચ્યો, ઓલો આંબો જે હતો ને જે, કે નદી કૂવાએ આંબો ખોલી વાંચ્યો, આંબા ડાળેથી બાવળને કાપ્યો, વેલ ચડાવી કરી અનોખી પેલ રે ઝગમગ ફૂલડા બાવળના, ઝગમગ ફૂલડા બાવળ. વંશવેલમાંથી દીકરાનું નામ કાઢીને દીકરીનું નામ ચડાવ્યું, એ આ ઝગમગ ફૂલડા બાવળ. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. એક થોર છે, એની ઉપર એક પીળું પાંદડું પડે છે અને કવિ એ દ્રશ્યને જોવે છે કે થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે ઠામડા ધોતી જીવલી ડોશી જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. કે થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે ઠામડા ધોતી જીવલી ડોશી જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. થોરની માથે પાંદડું બેઠું એમ કે જાણે હોય પોતે બે ગામનો સૂબો. થોરની માથે પાંદડું બેઠું એમ કે જાણે હોય પોતે બે ગામનો સૂબો. જીવલી ડોશી હળિયા પાટી કરતી મૂકે પગરે ત્યાં તો મલકે કૂબો. પાંદડું ડોશી એક મેકને હાકલા દેતા જાય કે મારી જેમ જીવાશે. પાંદડું ડોશી એક મેકને હાકલા દેતા જાય કે મારી જેમ જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. ને પાંદડાને જોઈ ડોશલી કહેતી સાંભળ વીરા સુખ દુઃખ તો રેલના પાટા. પાંદડાને જોઈ ડોશલી કહેતી સાંભળ વીરા સુખ દુઃખ તો રેલના પાટા. ને ડોશલીને જોઈ પાંદડું કહેતું વાહરે જીવી બાય તમારા સીન સપાટા. પાંદડાને જોઈ ડોશલી કહેતી સાંભળ વીરા સુખ દુઃખ તો રેલના પાટા. ને ડોશલીને જોઈ પાંદડું કહેતું વાહરે જીવી બાય તમારા સીન સપાટા. વાંકલી ડોશી પાંદડું પીળું રેલના પાટે મોજથી હાલ્યા જાય ને કહેતા જાય કે જોવો આમ જીવાશે. જે સુખ દુઃખ તો રેલના પાટા છે ને, કે રેલ વાંકલી ડોશી પાંદડું પીળું રેલના પાટે મોજથી હાલ્યા જાય ને કહેતા જાય કે જોવો આમ જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. ને એક દી
એક દી જાહલ પાંદડું આભે ઉડિયું અંતરિયાળ રે કાળા કાળની ફૂંકે. તો પીળું હતું, ખરી ગયું તું ને પાછું થોરની માથે હતું. કે એક દી જાહલ પાંદડું આભે ઉડિયું અંતરિયાળ રે કાળા કાળની ફૂંકે. ડોશલી હાડો હાડ અવાચક થાય ને પછી કળ વળે ત્યાં ઠૂઠવો મૂકે. એક દી જાહલ પાંદડું આભે ઉડિયું અંતરિયાળ રે કાળા કાળની ફૂંકે. ડોશલી હાડો હાડ અવાચક થાય ને પછી કળ વળે ત્યાં ઠૂઠવો મૂકે. થોપજે વીરા આંધળીના આધાર. કે થોપજે વીરા આંધળીના આધાર બોલીને પટ ધુમાડો થાય ને કેતી જાય કે હારો હાર જીવાશે. થોપજે વીરા આંધળીના આધાર બોલીને પટ ધુમાડો થાય ને કેતી જાય કે હારો હાર જીવાશે. થોરની માથે ખરતા પીળા પાંદડાને જોઈ ફાળ પડી કે હાય આનાથી કેમ જીવાશે. પાંચમે ઘરે ઠામડા ધોતી જીવલી ડોશી જોઈને થયું કે હાશ એનાથી આમ જીવાશે. ચાલો હવે શું કરવાનું છે? અમે તમારા ગામમાં આવી નદી કિનારે હરતો ફરશું. ચાલો એક ગીત છે મજાનું, અલ્લડ નાયિકા તોરીલી નાયિકા. કે તમે અમારા ગામમાં આવી નદી કિનારે હરજો ફરજો બીજા ત્રીજાને હળજો મળજો, મારું તો કંઈ નક્કી નહીં. કે તમે અમારા ગામમાં આવી નદી કિનારે હરજો ફરજો બીજા ત્રીજાને હળજો મળજો, મારું તો કંઈ નક્કી નહીં. ને ગલીના છેડે ઊભા રહીને સેજ અમસ્તો સાદ કરીને રાહ જોઈને આગળ વળજો, મારું તો કંઈ નક્કી નહીં. તમે અમારા ગામમાં આવી નદી કિનારે હરજો ફરજો બીજા ત્રીજાને હળજો મળજો, મારું તો કંઈ નક્કી નહીં. એક તમારા નામનું દેરું, એક તમારા નામનું દેરું એને છાંટ્યો રંગ મેં ગેરું, મૂરતને આ ભળ્યો એરું. એક તમારા નામનું દેરું એને છાંટ્યો રંગ મેં ગેરું, મૂરતને આ ભળ્યો એરું. એ મૂરતનું ઝેર ઉતારી પસ્તાવાની જ્યોત જગાવી ધીમી આંચે ખુદ ઓગળજો, મારું તો કંઈ નક્કી નહીં. એક તમારા નામનું દેરું એને છાંટ્યો રંગ મેં ગેરું, મૂરતને આ ભળ્યો એરું. એ મૂરતનું ઝેર ઉતારી પસ્તાવાની જ્યોત જગાવી ધીમી આંચે ખુદ ઓગળજો, મારું તો કંઈ નક્કી નહીં. ને આથમતા સૂરજની સાખે, નદી કિનારે જાશો તો પછી ત્યાં સૂરજ આથમતો હશે. કે આથમતા સૂરજની સાખે એ અજવાળે ઝાંખે પાંખે મારું ગામ નિશાસો નાખે. કે આથમતા સૂરજની સાખે એ અજવાળે ઝાંખે પાંખે મારું ગામ નિશાસો નાખે. ત્યારે મારું નામ લઈને હૈયે જાજી હામ લઈને એને વળગીને જળહળજો, મારું તો કંઈ નક્કી નહીં. ને અંતે કરજો લેખા જોખા, અંતે કરજો લેખા જોખા કેવા રૂસણા કેવા ધોખા. અંતે કરજો રેખા જોખા કેવા રૂસણા કેવા ધોખા, ભેગા તો એ નોખા નોખા. ને ના મળવાની બાધા રાખે તો આંગળી જાલી રાખે, એ સથવારા તમને ફળજો. અંતે કરજો લેખા જોખા, આટલું બધું કરે છે ને પછી મોભમ માગે છે કે અંતે કરજો લેખા જોખા કેવા રૂસણા કેવા ધોખા, ભેગા તો એ નોખા નોખા. ના મળવાની બાધા રાખે તોય આંગળી જાલી રાખે, એ સથવારા તમને ફળજો, મારું તો કંઈ નક્કી નહીં. તમે અમારા ગામમાં આવી નદી કિનારે હરજો ફરજો બીજા ત્રીજાને હળજો મળજો, મારું તો કંઈ નક્કી નહીં. મરશું ને રાખ્યું જ છે, મેં રાખ્યું જ છે. ઉમળકાનું ગુલમોરનું ગુલમોરનું પહેલા જે તમને ગમે. 2 in 1. બંને જોઈએ છે. ચલો, મને બહુ મજા પડે છે ખરેખર આજે. આટલી મજા, આટલા ઓછા ઓડિયન્સમાં મને એટલી મજા પડી રહી છે કે આમ એક એના માટે કઈ શબ્દ નથી મારી પાસે. જલસો છે, બસ ખાલી જલસો છે.
એકચ્યુઅલી મરસિયા છેલ્લે ન લેવા જોઈએ હો. પછી પાછા બીજા સારા ગીત લેજો. આપણે પાછું કંઈક લઈએ. ગુલમોર આ એકદમ મારી અંગત અનુભવની વાત છે. મારી બારી સામેનો ગુલમોર, મારી સર્જન પ્રક્રિયા શરૂ થઈ અને ગુલમોરનું ઉગવું શરૂ થયું. મારો ગુલમોર નહોતો, પાડોશીનો હતો એ ગુલમોર. અને હું બારીમાં બેઠી બેઠી લખતી હોઉં ને એ મને હોંકારો દેતો હોય ને અમે બે આગળ વધતા ગયા અને એક દિવસ એ પાડોશીના ટાંકામાં મૂળિયા આવ્યા અને એણે એસિડ નાખીને ગુલમોરને બાળી નાખ્યો. પછી એની યાદમાં લખાયેલું આ મરસ્યું: ફટરે મુવા કાળ અરે તે ઝાડને માર્યું, ફટરે મુવા કાળ અરે તે ઝાડને માર્યું, ફટરે કાયર મારી મારીને ઝાડને માર્યું. કે ફટરે મુવા કાળ અરે તે ઝાડને માર્યું, ફટરે કાયર મારી મારીને ઝાડને માર્યું. હાય રે મારી નીંગલે લીમો લાતને મારી, કે હાય રે મારી નીંગલે લીમો લાતને મારી, હાય રે મારા છાંયડા નીસો ગાતને મારી, હાય રે મારી રાત મારી વાત મારી આખે આખી જાતને મારી. હાય રે મારી નીંગલે લીમો લાતને મારી, હાય રે મારા છાંયડા નીસો ગાતને મારી, હાય રે મારી રાત મારી વાત મારી આખે આખી જાતને મારી. જ્યારે તારું ઉદય ખાધું મૂળ ન રેજો, કે જ્યારે તારું ઉદય ખાધું મૂળ ન રેજો, જ્યારે તારું ખંધું ખૂટલ કુળ ન રેજો. આજથી રે ધગ ધગ નિસાસા દઉં તને, કે આજથી રે ધગ ધગ નિસાસા દઉં તને, આજથી રે રગ રગ સબાકા દઉં તને. હાય રે વેડી ડાળ વેડી ફાળ, કે મને માંડ મળેલી ભાળને વેડી, કે હાય રે વેડી ડાળ વેડી ફાળ, મને માંડ મળેલી ભાળને વેડી. અબ ઘડીથી રૂએ રૂએ કોઢિયો થાજે, કે અબ ઘડીથી રૂએ રૂએ કોઢિયો થાજે, અબ ઘડીથી ખેતર વચ્ચે ચાડિયો થાજે. મર્રે મારા ગુલ મોહરી ગાનના વેરી, મર્રે મારા ફૂલ ગુલાબી પાનના વેરી, મર્રે વેરી કાળ તને દઉં ગાળ તે મારી નાળ વધેરી. મર્રે મારા ગુલમોહરી ગાનના વેરી, મર્રે મારા ફૂલ ગુલાબી પાનના વેરી, મર્રે વેરી કાળ તને દઉં ગાળ તે મારી નાળ વધેરી. હાય રે બુંડા ભૂખ તને ના જાણ તે મારા હાડને માર્યું, હાય રે બુંડા ભૂખ તને ના જાણ તે મારા હાડને માર્યું. હાય રે નરનખો તે રાતો રાત મારા ઝાડને માર્યું. ફટરે મુઆ કાળ રે તે ઝાડને માર્યું, ફટરે કાયર મારી મારીને ઝાડને માર્યું. છે જેટલું અદ્ભુત મરસ્યું ને. આપણે નથી લેવું બીજું. એ અમે ઘેર વાંચી લઈશું. ના, લેવું જ છે, એવું જ પડે. લેવું જ છે. એવું જ પડે. એમ હું હાર માની જાઉં તો ખોટું પડે. પ્રકૃતિ ઉપરનું આટલું બધું સુંદર આ રાજ્યા એકચ્યુઅલી આ મરસિયા, છાજિયા અને રાજ્યા એમ 3 પ્રકાર હોય. એમાંથી આ રાજ્યા છે કે જેમાં આક્રોશ વ્યક્ત થાય છે. કરુણતા તો છે જ, રુદન તો છે જ, પણ આક્રોશ છે. એવો જ એક જે સેડબેક આવે દરેકના જીવનમાં, એક એવો પોઝ આવે કે જ્યારે તમને કાંઈ જ ગમે જ નહીં, તમારો ઉમળકો જ મરી જાય, તો ઉમળકાનું મરસ્યું.
કાળની તલવારું વીંજાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંજાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંજાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. રાત દી વિનવું અલ્લાહ પીર ખમ્મા. રાત દી વિનવું અલ્લાહ પીર ખમ્મા. ઉમળકો રેજો રણમાં થીર ખમ્મા. ઉમળકે જીલ્યા તાતા તીર ખમ્મા. ઉમળકો તોય મર્યો ભડવીર ખમ્મા. ઓરતા રર રોતા જાય મર્યો રે હાય ઉમળકો. રાત દી વિનવું અલ્લાહ પીર ખમ્મા. ઉમળકો રેજો રણમાં થીર ખમ્મા. ઉમળકે જીલ્યા તાતા તીર ખમ્મા. ઉમળકો તોય મર્યો ભડવીર ખમ્મા. ઓરતા રહ રોતા જાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. હતો એ ભડભાદરને ધીર જીવલા. ઉમળકો કેવો હતો કે હતો એ ભડભાદરને ધીર જીવલા. હતો એ જગ આખાનો મીર જીવલા. હતો એ નરબંકો શૂરવીર જીવલા. ઘવાયો તેમ છતાં ગંભીર જીવલા. કાગડા ઠોલી ઠોલી ખાય મર્યો રે હાય ઉમળકો. હતો એ ભડભાદરને ધીર જીવલા. હતો એ જગ આખાનો મીર જીવલા. હતો એ નરબંકો શૂરવીર જીવલા. ઘવાયો તેમ છતાં ગંભીર જીવલા. કાગડા ઠોલી ઠોલી ખાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. ને લઈ જા આખલડીનું હીર ગીધડા. કે લઈ જા આખલડીનું હીર ગીધડા. લઈ જા મેલું ઘેલું લીર ગીધડા. લઈ જા શીરો પૂરી ખીર ગીધડા. લઈ જા ઠામુકું મંદિર ગીધડા. ચોકમાં ગીતાજી વંચાય મર્યો રે હાય ઉમળકો. લઈ જા આખલડીનું હીર ગીધડા. લઈ જા મેલું ઘેલું લીર ગીધડા. લઈ જા શીરો પૂરી ખીર ગીધડા. લઈ જા ઠામુકું મંદિર ગીધડા. ચોકમાં ગીતાજી વંચાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. કાળની તલવારું વીંજાય મર્યો રે હાય ઉમળકો. પારુલ દે મરશિયા ગાય મર્યો રે હાય ઉમળકો. નેક્સ્ટ કંઈક હેપી હેપી ચલો. ઉતાર જોરદાર તાળીઓ. આ 50મા વર્ષની પહેલી સવારે કોઈને સ્વીકારવું ન ગમે. 50મા વર્ષની પહેલી સવાર પણ કવિયત્રી સ્વીકારે કે સાંજુ કી વેળાએ ઉગલે બજાર લોક ગરભેળા થાય પર ભારા. સાંજુ કી વેળાએ ઉગલે બજાર લોક ગરભેળા થાય પર ભારા. રે બાઈ તું પાથરતી જાય કા પથારા. અમારી કેરિયર એ વખતે શરૂ થયા. અમારા પથારા ત્યારે 50મે શરૂ થયા. તો શું કરવું કે સાંજુ કી વેળાએ ઉગલે બજાર લોક ગરભેળા થાય પર ભારા. રે બાઈ તું પાથરતી જાય કા પથારા. કે એક તો ઉછીનું પાથરણું તારું ને માથે ઉછીનો અસબાબ. કે એક તો ઉછીનું પાથરણું તારું ને માથે ઉછીનો અસબાબ. ગાંઠમાં તો કાણીઓ પૈસોય નથી ને તોય શેનો છે આટલો રૂઆબ. બધું ઉછીનું જ છે. કે એક તો ઉછીનું પાથરણું તારું ને માથે ઉછીનો અસબાબ. ગાંઠમાં તો કાણીઓ પૈસોય નથી ને તોય શેનો છે આટલો રૂઆબ. નકામી ચીજોના વેપલા કરવાના શિદને જાગ્યા છે ધખારા. રે ભાઈ તું પાથરતી જાય કા પથારા. ને શું રે લખીશ બાઈ લખવાની થાશે જો વીતેલા જંગની સંહિતા. 50મા વર્ષની પહેલી સવાર છે કે શું રે લખીશ બાઈ લખવાની થાશે જો વીતેલા જંગની સંહિતા. આમ તો ક્યાંય નથી દેખાતા સમરાંગણ, ક્યાંય નથી સંભળાતી ગીતા. કે શું રે લખીશ બાઈ લખવાની થાશે જો વીતેલા જંગની સંહિતા.
આમ તો ક્યાંય નથી દેખાતું સમરાંગણ, ક્યાંય નથી સંભળાતી ગીતા. ઝીણા ઝીણા રે તોય વાગ્યા કરે છે ક્યાંક રણશિંગા ઢોલક નગારા. કે ઝીણા ઝીણા રે તોય વાગ્યા કરે છે ક્યાંક રણશિંગા ઢોલક નગારા. રે બાઈ તું પાથરતી જાય કાં પથારા. ને ઠાકરની દીધેલી બે ખોબા માટીમાં ખંતેથી ખીધેલી ખેડ. કે ઠાકરની દીધેલી બે ખોબા માટીમાં ખંતેથી કીધી તે ખેડ. પાણીડા સિંચ્યા ને નિંદામણ વાઢ્યા તો મોલ થયો રાજીનો રેડ. આથમણી સાંજના ઝાંખા અજવાસમાં ખેતર મારે છે જગારા. કે બાઈ તું પાથરતી કા જાય કાં પથારા. સાંજુકી વેળાએ ઉગલે બજાર લોક ગરભેળા થાય પર ભારા. બાઈ તું પાથરતી જાય કાં પથારા. બહુ મજા આવી ને થેન્ક યુ, બિગ થેન્ક યુ કે તમે બધા મારી પાસે આવ્યા છો. એક વખત જોરદાર તાળીઓ આપણે. થેન્ક યુ.